કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો, હવે આપણે બીજા ધોરણમાં આવી ગયા છીએ. આપણું બીજું સત્ર શરૂ થઈ ગયું છે, તો હવે આપણે ધીરે ધીરે થોડું વ્યાકરણ પણ શીખવાનું છે. વિદ્યાર્થીઓ, આની પહેલાના પાઠમાં આપણે એન્ડ વડે વાક્યને જોડતા શીખી ગયા છીએ. એન્ડ એટલે કે અને, જે બે વાક્યોને જોડે છે. તો એવી જ રીતના આપણે ચેપ્ટર 14માં શીખવાનું છે ધીઝ ઇઝ અને ધેટ ઇઝ. તો એ વિશેની પહેલાં તમને થોડીક સમજૂતી જે મેં બોર્ડમાં લખેલી છે એ તમને આપી દઉં. તો સર્વપ્રથમ આપણે સમજીએ તો ધીઝ ઇઝ અને ધેટ ઇઝ, જેનો ઉચ્ચાર થશે ધીઝ ઇઝ અને ધેટ ઇઝ. હવે સર્વપ્રથમ આપણે ધીઝનો અર્થ સમજીએ તો નજીકની વસ્તુ દર્શાવવા માટે ધીઝ, THIS, જેનો ઉચ્ચાર થશે ધીઝ અને એનો અર્થ થશે આ, નો ઉપયોગ થાય છે. એટલે કે સ્વાભાવિક છે, કોઈ વસ્તુ આપણી નજીક હોય તો તે દર્શાવવા માટે આપણે અંગ્રેજી ભાષામાં ધીઝ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. વિદ્યાર્થીઓ, સ્વાભાવિક રીતે તમારી પાસે સૌથી નજીકની વસ્તુ કઈ હોય તમે ભણતા હો ત્યારે, તો કે તમારી પાસે પેન્સિલ હોય, ઇરેઝ હોય, સ્કેલ હોય, નોટબુક હોય, સાથે પોથી હોય અને કંપાસ હોય. તો આ બધી આપણી નજીકની વસ્તુ છે. તો આ વસ્તુ આપણે દર્શાવવી હોય તો ત્યારે આપણે ધીઝ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તેવી જ રીતના આવશે દૂરની વસ્તુ દર્શાવવા માટે ધેટ, એટલે કે THAT, ધેટ નો અર્થ થશે પેલું, નો ઉપયોગ થાય છે. હવે દૂરની વસ્તુ કઈ? તો કે સ્વાભાવિક જ છે, ટ્યુબલાઇટ, પંખો, બ્લેકબોર્ડ, આ બધું તમારાથી દૂર હોય છે. તો આ બધી દૂરની વસ્તુ દર્શાવવા માટે આપણે ધેટ શબ્દનો ઉપયોગ કરીએ છીએ. તો એનો અર્થ થશે પેલું, ને નજીકની વસ્તુ માટે આપણે વાપરશું આ શબ્દ. તો હવે આપણે આગળ સમજીએ તો આ ધીઝ અને ધેટનો ઉપયોગ એક વચનમાં જ થાય છે. એક વચન એટલે વિદ્યાર્થીઓ તમને ખબર છે ને કે જ્યારે કોઈ વસ્તુ, વ્યક્તિ, પ્રાણી કે પક્ષી એક હોય તો તેને એક વચન કહેવાય છે. તો આપણે જ્યારે એક વચન હોય ત્યારે આપણે ધીઝ અને ધેટનો ઉપયોગ કરીએ છીએ. હવે આ ધીઝ અને ધેટની સાથે ક્રિયાપદ ઇઝ લાગે છે. હવે ક્રિયાપદ જે છે તે ઇઝ એક વચનમાં જ લાગે છે. વિદ્યાર્થીઓ, તમે હજી થોડા મોટા થશો ત્યારે તમને બહુવચન શીખવાના આવશે. અત્યારે આપણે માત્ર એટલું યાદ રાખીએ છીએ કે નજીકની વસ્તુ દર્શાવવા માટે ધીઝ અને દૂરની વસ્તુ દર્શાવવા માટે ધેટ શબ્દનો ઉપયોગ થાય છે. આ બંને શબ્દો સાથે ઇઝ એટલે કે છે ક્રિયાપદ વપરાય છે. ઇઝ નો અર્થ થશે છે. વિદ્યાર્થીઓ, તમે જોઈ શકો છો કે અહીંયા મેં બે ચિત્ર દોરેલા છે. આપણી સદૈવ પોથીમાં પણ આવા ચિત્ર આપેલા છે. વિદ્યાર્થીઓ, આ ચિત્ર શેનું છે? તો કે પેન્સિલનું છે. અહીંયા તમને આંગળી દ્વારા દર્શાવવામાં આવેલું છે. આપણી સદૈવ પોથીમાં પણ આ રીતનું છે. તો અહીં આપણે કહી શકીએ આ પેન્સિલ છે તે નજીક છે. તો નજીક માટે આપણે કયો શબ્દ વાપરીએ છીએ? ધીઝ. તો આપણે કહી શકીએ કે ધીઝ ઇઝ એ પેન્સિલ. એવી જ રીતના બીજું ચિત્ર છે બોલ, એટલે કે દડો. તો અહીં મેં આ વસ્તુને એરો દ્વારા દર્શાવી છે. તો આપણે અહીં નજીક એરો છે એટલે આપણે કહી શકીએ કે ધીઝ ઇઝ એ બોલ. તમે જોઈ શકો છો કે આ બંને જે છે તે અહીંયા નજીક દર્શાવવા માટે થઈને નાની લાઈન આપેલી છે, એટલે કે નાનો એરો આપેલો છે. તો એવી જ રીતના હવે આપણે ધેટ વિશે જાણકારી મેળવવી તો શું કરશું? હવે તમે જોઈ શકો છો કે અહીંયા મોટી લાઈન દ્વારા આપણને દર્શાવવામાં આવેલું છે. તો અહીં દૂરની વસ્તુ કઈ છે? તો કે સન, એટલે કે સૂર્ય. તો આપણે કહી શકીએ કે ધેટ ઇઝ એ સન, પેલો સૂર્ય છે. એવી જ રીતના અહીંયા મેં મોટી લાઈન દ્વારા એરો કરીને દર્શાવ્યું છે, તો કે આ છે મૂન, એટલે કે ચંદ્રમામાં.
विद्यार्थियों आपने कही शकीए that is a moon. तो तमारे परीक्षा में खास याद रखवानुं नजीक एरो होय नानो एरो होय तो त्यारे आपणे તે શબ્દનો ઉપયોગ કરશું અને જ્યારે મોટો એરો હોય ત્યારે આપણે that શબ્દનો ઉપયોગ કરીએ છીએ. આપણી સાથે બોલીમાં પણ આ જ પદ્ધતિથી આપેલું છે. તો વિદ્યાર્થીઓ હવે આપણે વધુ ઉદાહરણની માહિતી સધ્યપોથી દ્વારા મેળવી લઈએ. વિદ્યાર્થીઓ હમણાં આપણે આગળ સમજી ગયા તે મુજબ આપણે થોડાક સધ્યપોથીના થોડાક વધુ ઉદાહરણ છે તે આપણે હવે સમજી લેશું. હવે આપણને એમ આપેલું છે કે નીચેના ચિત્ર જુઓ અને તેમાં ધીસ અને ધેટ અને આર્ટિકલનો ઉપયોગ કરી બનાવેલા વાક્યોનો આપણે અભ્યાસ કરવાનો છે. તો અહીં તમે જોઈ શકો છો કે પહેલું ચિત્ર જે છે એ શેનું છે, તો કે એક કેટ એટલે કે બિલાડી છે. અહીં તમે જોઈ શકો છો કે હાથ દ્વારા આંગળ દ્વારા દર્શાવેલું છે જે નાની લાઈન છે, એટલે કે બિલાડી જે છે તે નજીક છે. તો નજીક માટે આપણે આ શબ્દ વાપરીએ છીએ. તો આપણું વાક્ય બનશે ધીસ ઇઝ એ કેટ, આ બિલાડી છે. હવે એવી જ રીતના તમે જોઈ શકો છો આ શેનું ચિત્ર છે, ડોગ એટલે કે કૂતરો. જો વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો અહીં એક મોટી લાઈન દ્વારા આપણને આંગળી દર્શાવવામાં આવેલી છે, એનો અર્થ એ થાય છે કે આ પ્રાણી દૂર છે. તો દૂર માટે આપણે શબ્દ વાપરીએ છીએ ધેટ એટલે કે પેલું. તો આપણું વાક્ય બને છે ધેટ ઇઝ એ ડોગ, પેલો કૂતરો છે. ત્યાર પછીના ચિત્રમાં આપણે જોઈ શકીએ છીએ કે નજીકના નાની લાઈન દ્વારા આપણને દર્શાવ્યું છે આ છે ઝાડ, એટલે એને આપણે કહેશું ટ્રી. નજીક છે એટલે આપણે શબ્દ વાપરશું ધીસ, સાથે આવશે ક્રિયાપદ ઇઝ. ધીસ ઇઝ એ ટ્રી, આ ઝાડ છે. ત્યાર પછીનું ચિત્ર છે કુહાડીનું. કુહાડીને કહેવાય એક્સ, અને અહીં તમને આ મોટી લાઈન દ્વારા આંગળી દર્શાવવામાં આવેલી છે, એટલે તેનો અર્થ એ થાય કે આ દૂર છે. તો દૂર માટે આપણે શબ્દ વાપરશું ધેટ ઇઝ એન એક્સ, પેલી કુહાડી છે. વિદ્યાર્થીઓ તમે જોઈ શકો છો અહીંયા એ એન આર્ટિકલ આવ્યો. શા માટે આવ્યો? તો કે એક્સનો જે સ્પેલિંગ છે તે સ્વરના અક્ષરથી તેની શરૂઆત થાય છે. તમને મેં આગળ સમજાવેલું હતું ને કે જે સ્પેલિંગની શરૂઆત સ્વરના અક્ષર અથવા ઉચ્ચારથી થતી હોય તો તેની આગળ એ એન આર્ટિકલ લગાડવામાં આવે છે. ત્યારબાદનું ચિત્ર જોઈએ તો શું આવતા દર્શાવેલું છે? પંખો દર્શાવેલો છે અને નાની લાઈન દ્વારા આપણને દર્શાવ્યું છે, તેનો અર્થ થાય છે આ નજીક છે. તો આપણું વાક્ય બનશે ધીસ ઇઝ એ ફેન, આ પંખો છે. ત્યારબાદનું ચિત્ર શેનું છે વિદ્યાર્થીઓ? આ તો છે એરોપ્લેન છે, જે આપણાથી ખૂબ ઊંચે અને દૂર હોય છે, જે આપણને મોટી લાઈન દ્વારા દર્શાવેલું છે. તો દૂરની વસ્તુ માટે આપણે વાપરશું ધેટ ઇઝ એન એરોપ્લેન, પેલું વિમાન છે. હવે વિદ્યાર્થીઓ તમે તો સમજી ગયા છો ને અહીંયા એન આર્ટિકલ શા માટે આવ્યો? તો કે આ એરોપ્લેનના સ્પેલિંગની શરૂઆત એથી એટલે કે સ્વરથી થઈ છે, એટલે માટે આવે આગળ એ એન આર્ટિકલ. તો હવે આપણે એના પછીના પાનાનું આપણે સમજૂતી મેળવી લઈએ. હવે વિદ્યાર્થીઓ જો અહીં આપણને ઉદાહરણમાં દર્શાવ્યા મુજબ ખાલી જગ્યા અને જાતિવાચક નામ તથા ધીસ અને ધેટ લગાડીને પૂર્ણ કરવાના છે. અહીં તમે જોઈ શકો છો કે આ ચિત્ર શેનું છે, તો કે એક પોપટ છે. પોપટને કહેશું આપણે પેરોટ, જે આપણને નાની લાઈન દ્વારા દર્શાવેલું છે તો આપણે નજીક છે એમ સમજવાનું છે. અને આપણું વાક્ય બનશે ધીસ ઇઝ એ પેરોટ, આ પોપટ છે. તેવી જ રીતના આપણને આ ચિત્ર આપેલું છે
सेनू छे तो के बाज एटले के गरुड़ तो एने आपणे कहेशु ईगल जे आपणे मोटी लाइन द्वारा एटले के दूर छे एवुं आपणे समजवानुं छे तो आपणुं वाक्य बनशे दैट इज एन ईगल विद्यार्थीओ पाछो अहींया एन आर्टिकल आव्यो याद रह्यु ने तमने के स्पेलिंगनी शरूआत स्वरथी थई गई छे पेलू बाज अथवा तो गरुड़ छे हवेना चित्रमां आपणे समजूती मेळवानी छे जेना वाक्य मैं अहीं तमने लखीने आपेला छे आ चित्र शेनुं छे पांदरानुं पांदराने आपणे कहेशुं मंकी अने अहीं आपणने इशारो दर्शावेलो छे नानी लाइन द्वारा तो एनो अर्थ आपणे एम मानवानो छे कि आ नजीक छे तो आपणे वाक्य लखशुं This is a monkey. आ पांदरो छे त्यार पछीना चित्रमां आपणने पतंग दर्शावामां आवेली छे एटले के काइट जेने आपणे कहेशुं अने मोटी लाइन द्वारा आपणने दर्शाव्युं छे एनो अर्थ आपणे एम करशुं के ते दूर छे तो आपणो वाक्य बनशे That is a kite. पेली पतंग छे त्यारबादना चित्रनो छे पेन तो आपने नानी लाइन द्वारा दर्शाव्यू छे तेनो मतलब छे नजीक नजीक माटे आपणे वापरशुं धीस वाक्य बनशे धीस इज ए पेन आ पेन छे त्यारबादनो चित्र छे एक घोड़ो घोड़ाने कहेशुं आपणे हॉर्स तो मोटी लाइन द्वारा दर्शावेलू छे तेथी आपणे तेने आपणे दूर समझवानो छे वाक्य बनशे दैट इज ए हॉर्स पेलो घोड़ो छे त्यारबादना चित्रमां आपणने दर्शाव्यु छे कोण छे तो के हाथी भाई अने आपणने नानी लाइन द्वारा समझावेलू छे तो आपणे तेने नजीक छे एम समझवानुं छे तो वाक्य बनशे धीस इज एन एलिफंट અહીંયા તો એન આર્ટિકલ શા માટે આવ્યો વિદ્યાર્થીઓ તો કે એલિફન્ટના સ્પેલિંગની શરૂઆત સ્વરથી થાય છે તેથી આગળ આવશે આર્ટિકલ એ એન અને ત્યારબાદનું ચિત્ર છે એક ગાડીનું એટલે કે કાર જે આપણને મોટી લાઇન દ્વારા દર્શાવેલું છે તેથી આપણે સમજવાનું છે કે તે દૂર છે તો આપણું વાક્ય બનશે ધેટ ઇઝ એ કાર પેલી ગાડી છે તો વિદ્યાર્થીઓ મિત્રો આ હતી આપણી સાધેપોથીના ઉદાહરણોની સમજૂતી હવે તમારે વિદ્યાર્થીઓ તમારે આ બધા સાધેપોથીના વાક્ય તમારી નોટમાં એકવાર લખવાના રહેશે